ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છુઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ ફ્રેશ ફિશમાં. આજે બનાવી છે આપણે ઓનિયનની ચટાકેદાર એવી ચટણી. અને એ ચટણી એવી છે કે એની લાઈફ લાઈન બહુ લાંબી છે, મતલબ 3 મહિના માટે તમે સ્ટોર કરી શકો. અને રોટલી હોય, રોટલા હોય, પરોઠા હોય કે સાથે ભાખરી સાથે પણ તમે ખાઈ શકો. અને જ્યારે શાક પણ ના હોય ને ત્યારે પણ તમને શાકનો ખ્યાલ પણ ના આવે એવી આ ચટપટી એવી ચટણી છે. અને સ્ટુડન્ટ માટે આ રેસીપી મારી ખાસ છે, કારણ કે જે આઉટ ઓફ કન્ટ્રી સ્ટુડન્ટ રહે છે એમના માટે આ રેસીપી એટલા માટે છે કે એમની પાસે ટાઈમ બહુ ઓછો હોય છે, વર્કઆઉટ હોય છે, પ્લસ એમનું સ્ટડી પણ ચાલતું હોય છે. તો એ સ્ટોર કરીને રાખે ને તો 3 મહિના માટે આનો ઉપયોગ શાંતિથી આરામથી તમે ખાઈ શકો. તો જો રેસીપી ગમે ને તો વિડીયોને શેર કરજો, અને મારી ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો એના માટે અહીંયા છે ને આપણે થોડું પાણી બોઇલ કરી લેવાનું છે, એકદમ સરસ ઉકાળી લેવાનું છે. પહેલાં શરૂઆતમાં પાણી ગરમ કરી લઈશું અને ત્યાર પછી આપણે રેસીપીની શરૂઆત કરશું. તો અહીંયા મેં આ કાશ્મીરી જે મરચાં આવે છે 10 નંગ, 8થી 10 નંગ મરચાં લેવાના છે કાશ્મીરી. અને એને આપણે આ પાણી જે બોઇલ કર્યું એની અંદર આપણે બરાબર આને ભીગોઈ દઈશું. તો ભીગાવવા માટે આપણે પહેલાં આના ડંઠલ અલગ પાડી લઈશું, અને ડંઠલ અલગ પાડી અને આના બિયા પણ દૂર કરી દઈશું. તો જુઓ, આ રીતે આને ઉપરથી કેપ હટાવશો એટલે બધા જ બિયા એની જાત મેળે જ નીકળી જશે. તો આ રીતે આપણે મરચાંમાંથી બધા જ બિયા કાઢી લેવાના છે, અને પછી આપણે આને એકદમ ગરમ પાણી જે હોય છે બોઇલ કરેલું એની અંદર 10 કે 15 મિનિટ માટે પલાળીને રહેવા દેવાના છે. હવે ચટણીની અંદર વધારે પડતા બિયા ના આવે એટલા માટે આપણે આ બી થોડા દૂર કરેલા છે, અને હવે આને આપણે પલાળી દઈશું. તો આપણે જે ગરમ પાણી કર્યું છે બોઇલ કરેલા પાણીની અંદર આને પલાળી દેવાની છે, મતલબ 15થી 20 મિનિટ, 8 મિનિટ, 10 મિનિટ જેવો તમારો ટાઈમ એકદમ પલળી જાય ત્યાં સુધી આને પલાળવાની છે. પાણી જો વધારે ગરમ હશે તો ફટાફટ પલળી જશે. તો આ રીતે આપણે આને બોઇલ કરેલા પાણીની અંદર પલાળી દઈશું. એકદમ યુનિક રેસીપી છે અને એકદમ સ્ટોર કરવા લાયક રેસીપી છે, તો જરૂરથી બનાવજો. અને આ છે બિયા. તો આ બિયા વધેલા છે ને એને તમે તમારો હોમ ગાર્ડન હોય તો એમાં પણ તમે વાવી શકો. અહીંયા લીધા છે મેં 4 મોટા ઓનિયન, અને એ પણ આ કલરના, રેડ કલરના, મતલબ 4 મોટા ઓનિયન લેવાના છે. અને આ રેસીપી છે એ જે ક્વોન્ટિટીમાં બની છે એ ક્વોન્ટિટી બનાવો તો એ પ્રમાણે મસાલા એડ કરવાના છે, અથવા તો આની હાફ ક્વોન્ટિટી. 3 મહિના માટે તમે આને સ્ટોર આરામથી કરી શકો છો એરટાઇટ ડબ્બામાં ભરીને. હવે આ ઓનિયનને મેં આ રીતે કટ કરી લીધા છે, જોઈ શકો છો ઊભા કટ લગાવ્યા છે, જેથી કરીને આ એક એક લેયર અલગ થઈ જશે. તો હવે આપણા મરચાં પર બરાબર પલળી રહ્યા છે. અને ઓનિયન અહીંયા તમે કોઈ બી લઈ શકો, જરૂરી નથી કે રેડ કલરના. મને રેડ કલર વધારે ગમે છે એટલે મારે ત્યાં રેડ કલરના જ ઓનિયન અવેલેબલ હોય છે. પણ તમે કોઈ પણ ઓનિયન તમારા ઘરમાં અવેલેબલ હોય આ રીતના મોટા 4 નંગ ઓનિયન લઈ લેવાના છે, અને આ રીતે એને કટ કરી લેવાના છે. અને બીજું કે મરચાંને છે ને પહેલાં પલાળી દેવાના છે. હવે આ જે ડુંગળી છે, મતલબ જે ઓનિયન છે, એની તમે પૂરી રેસીપી બનાવશો ને ત્યાં સુધી મરચાં પલળવા દેવાના છે, એટલે મરચાં આપણા બરાબર પલળી જશે. ત્યાં સુધીમાં તો પલળી જશે. હવે આને સાઈડ પર રહેવા દઈશું ને અહીંયા મૂકી દઈશું આપણે 2 ટેબલ સ્પૂન તેલ. અને એમાં આપણે અડદની દાળ નાખી છે અડધી ચમચી ચણાની દાળ, અને હાફ ચમચી જીરું એડ કર્યું છે, ને હાફ ચમચી આપણે કરી છે મેથીના દાણા એડ. હવે આને બરાબર આપણે શેકી લેવાના છે. હવે ખાસ તો આ ચટણી સ્ટોર કરવામાં આવે છે એટલે એના માટે આ શેકાવવું બહુ જરૂરી છે. હવે અહીંયા મેં 10થી 12 કળી તાજું ફ્રેશ લસણ ફોલીને એડ કર્યું છે. આને પણ એકદમ સરસ શેકતા રહેવાનું છે, ને એ પણ લોથી મીડિયમની વચ્ચે. તો જેમ જેમ મસાલા બરાબર શેકશો એમ આનું આ જે લાઈફ લાઈન છે એ થોડી વધી જશે. એટલા માટે સ્ટોર કરવા માટે આપણે આ ચટણી બનાવતા હોય તો મસાલા બરાબર રીતે શેકાવા જોઈએ. અને આ બરાબર લસણની કળી પણ થોડી શેકાઈ જાય ત્યાર પછી આપણે જે ઓનિયન કાપીને કટ કરીને રાખ્યા છે, 4 મોટા નંગ ઓનિયનના આપણે સાઈડ પર રાખ્યા હતા, એ આની અંદર એડ કરી દઈશું. ને હવે જે પ્રોસેસ ચાલુ થાય છે એ એકદમ ધીમી છે, થોડી વાર લાગશે, પણ આની લાઈફલાઈન લાંબી છે તો તમારે અનુસરવી પડશે. તો એટલા માટે આને હવે શેકાતા થોડી વાર લાગશે. તો ધીમે ધીમે તમારે મીડિયમથી લોની વચ્ચે આને ગેસ ચલાવવાનો છે, ને એકદમ સરસ આને શેકતા રહેવાનું છે.
આપણે ત્યાં એટલી બધી ચટણી બને છે ને કે વેરાયટી તમે જુઓ ને તો ઘણી બધી વેરાયટી અવેલેબલ હોય છે ચટણીની અંદર. પણ મને તો આ ચટણી વધારે પસંદ આવે છે કારણ કે રોટલી હોય, રોટલા હોય, ભાખરી હોય કે પરાઠા હોય, કંઈ પણ સાથે આ ચટણી ચાલી જાય છે. બીના શાક ન હોય તો પણ ચાલે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે થોડું એવું નમક એડ કરી દેવું આ ટાઈમ પર અને પાછું આને ચલાવતા રહેવું. જુઓ ગોલ્ડન રંગ થાય છે. આવો રંગ એકદમ રંગ ચેન્જ થઈ જવો જોઈએ ચટણી આ જે ઓનિયન છે એનો. અને ત્યાર પછી આપણે બીજી પ્રોસેસ કરીશું. તો આને શેકતા થોડી વાર લાગશે. તો આ રીતે આપણી ચટણી તૈયાર થાય છે. અને એકવાર બનાવશો ને તો તમે કહેશો કે ના એકદમ પરફેક્ટ. અને આ ચટણી તમે કાયમ માટે સ્ટોર કરીને રાખો નહીં ને તો મને કહેજો, કારણ કે એવી આ ચટણી તૈયાર થાય છે. અને 90 ડે માટે તમે સ્ટોર પણ કરી શકો છો. જુઓ હવે આને શેકવાનું કેટલું, તો શેકવાનું એટલું કે આ ખુદ ઓનિયન જાતે જ તમને બોલશે કે હવે હું કન્ફર્મ શેકાઈ ગયું છું. જુઓ કલર આખો ચેન્જ થઈ ગયો છે અને લસણની કળીમાં પણ થોડી થોડી દાજ બેસી ગયેલી છે. હવે આનું પાણી છે, આ મરચાં જે પલાળીને રાખ્યા એ પાણી આપણે અલગ કાઢી લઈશું અને મરચાં પણ અલગ કરી દઈશું. અને ત્યાર પછી આની અંદર આ મરચાં આપણે એડ કરી દઈશું. પ્રોસેસ થોડી ધીમી છે પણ ચટપટો એવો સ્વાદ આપણે 90 ડે માટે મળે છે. તો જરૂર બનાવવા જેવી ચટણી છે ને, રેસીપી ખુદ મારી છે. તો એકવાર ટ્રાય જરૂરથી કરજો. અને એકવાર બનાવશો ને તો બનાવીને 3 મહિના માટે વારે વારે સ્ટોર કરતા થઈ જશો. એવી આ ચટણી બનીને તૈયાર થાય છે. હવે આની અંદર આપણે ઉમેરી દઈશું જે મરચાં છે એને આપણે પલાળીને રાખ્યા હતા. જ્યાં સુધી આ પ્રોસેસ થઈ ત્યાં સુધીમાં તો આપણા મરચાં એકદમ સરસ પલળી ગયા છે, કારણ કે પાણી આપણું એકદમ બોઇલ થયેલું હતું. હવે આ મરચાંને આની અંદર એડ કરી દઈશું ને 2 મિનિટ માટે પાછું આને શેકી લેવાનું છે. આ જ રીતે કન્ટિન્યુ. અને હવે છે ને ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. લો ફ્લેમ પર આને 1 થી 2 મિનિટ માટે આપણે સાતળવાનું છે. અને આ સતળાઈ ગયા પછી પણ 2 ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં બાકી છે. એ એકદમ સિક્રેટ ટેસ્ટ આપવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો વિડીયો અંત સુધી જોજો. જુઓ તો આ રીતે આપણો આ 2 મિનિટ થઈ ગઈ છે. અને અહીંયા છે આ આંબલી, મેન ઇન્ગ્રીડિયન્ટ્સ. આંબલી કેટલી એડ કરી છે? તે 1 થી 1.5 કલી. બસ આટલી જ આંબલી આની અંદર એડ કરવાની છે. અને મીઠું પણ આપણે ઉમેર્યું હતું, આંબલી પણ ઉમેરી દીધી. અને હવે પણ હજી એક ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં બાકી છે જે એની સેલ્ફ લાઈફ વધારી દેશે. તો એ છે ગોળ. તો ગોળ કેટલો નાખવાનો? તો જેટલી આપણે આંબલી નાખી છે ને, આ ક્વોન્ટિટીનું નથી જોવાનું, આપણે આંબલીની સાથે ગોળને સરખાવવાનો છે. તો આપણે આંબલી કેટલી નાખી છે બસ એ પ્રમાણે આપણે ગોળ એડ કરવાનો છે. પણ આ ટાઈમ પર બિલકુલ નહીં. હજુ પણ આમાં ઘણી પ્રોસેસ બાકી છે. જ્યારે એ પ્રોસેસ થાય એ ટાઈમ પર આપણે ગોળ એડ કરવાનો છે. તો હવે આ એકદમ રીતે મરચાં અને આપણા ઓનિયન શેકાઈ ગયા છે ને આને બિલકુલ આપણે ઠંડુ પાડી લીધેલું છે. એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી આને આપણે મિક્સર જારની અંદર એડ કરીને પીસી લેવાનું છે. ને એટલો ફાઇન એકદમ પેસ્ટ બનાવી દેવાની છે. ને પાણી બિલકુલ પણ એડ કરવાનું નથી. જે રીતનું આ કન્સિસ્ટન્સ છે એ જ રીતે આપણે આમાં પેસ્ટ બનાવી લેવાની છે. જોઈ શકો છો આ રીતે આ બધું જ આની અંદર એડ કરી દઈશું અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. જો દેખાય છે ને એકદમ બ્રાઉનિશ છે, એકદમ શેકાઈ ગયું છે. તો સેલ્ફ લાઈફ આની લાંબી છે. તો કોઈ પણ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા હોય કે પછી કંઈ પણ લાંબો ટાઈમ માટે સ્ટોર કરવું હોય તો એના માટે શેકવું બહુ જરૂરી છે, કારણ કે નમી થોડી પણ અંદર રહેશે તો ખરાબ થવાની શક્યતા રહેશે. એટલા માટે એકદમ ધીમી રેન્જે થોડી વાર લાગે છે પણ ચટપટી એવી ચટણી તૈયાર થાય છે. તો હવે આને આપણે મિક્સર જાર બંધ કરી અને એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લઈશું. અને આને પીસતા મારે થોડી જે અન્ય ચટણી આપણે બનાવીએ એના કરતાં થોડી વધારે વાર લાગેલી છે. એટલે આને ટર્ન આઉટ કરી થોડી વાર માટે પીસવાની છે ને પછી આ ચટણી ચાલે છે. એટલે થોડી વાર લાગે છે પણ આ રીતની આને એકદમ સરસ પેસ્ટ બનાવી લેવાની છે. ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ જોઈશું. તો તૈયાર છે, આપણે પેસ્ટ તો બની ગઈ છે. હવે આપણે આને વઘાર કરવાનો છે. તો વઘાર માટે આપણે જોઈશું કે 2 ટેબલ સ્પૂન આપણે તેલ ગરમ કરી લેવાનું છે. તેલ એકદમ ગરમ થાય ત્યાર પછી આપણે વઘાર દઈશું. જો એકદમ ચટાકેદાર આપણી ચટણી બનીને તૈયાર થશે. તો 2 ટેબલ સ્પૂન અહીંયા તેલ મૂકી દઈશું અને તેલને બરાબર ગરમ કરી લઈશું. ત્યાર પછી 1 ચમચી અડદની દાળ,
દાળને થોડી સાતળવા દઈશું. થોડી એવી ચપટી ભર હિંગ અને નાખી દઈશું આપણે જા એવા, મતલબ વધારે પડતા આપણે કઢી પત્તાનો ઉપયોગ કર્યો છે, કારણ કે કઢી પત્તા મને વધારે પસંદ છે ને તાજા ઘરના ફ્રેશ મને મળી રહે છે તો હું વધારે ઉપયોગ કરું છું. તમે જોતા જશો કે મારી રેસીપીમાં વધારે પડે છે. અને હવે આજે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. અને આને હવે એકદમ ધીમી ગતિએ, મતલબ લો ફ્લેમ પર આને શેકતા રહેવાનું છે. 2 થી 3 મિનિટ લાગશે પણ સરસ એવી ચટપટી ચટણી તમારી બનીને તૈયાર થઈ જશે. અને 90 ડે માટે તમે આને એરટાઇટ ડબ્બામાં ભરીને રેફ્રિજરેટરની અંદર સ્ટોર કરી શકો છો. સફરમાં સાથે લઈ જશો, કંઈ પણ રોટલી પરોઠા કે પછી ભાખરી હોય સાથે ખાઈ શકો. શાક ના હોય તો પણ શાકની યાદ ન આવે. હવે આમાં થોડું એવું નમક અને હાફ ટીસ્પૂન આપણે ગોળ એડ કર્યો છે. નમક ચાખીને એડ કરવું, કે આગળ પણ આપણે નમક એડ કર્યું હતું તો એ પ્રમાણે નમક એડ કર્યું છે. અને હાફ ટીસ્પૂન આપણે ગોળ એડ કર્યું છે. બરાબર એટલી શેકવાની છે કે આ તેલ જે આપણે આની અંદર અત્યાર સુધી એડ કર્યું ને બરાબર તેલ બહાર દેખાવા લાગે ત્યાં સુધી આને શેકી લેવાની છે. નમી થોડી પણ ન રહેવી જોઈએ, ત્યારે આપણે આ ચટણી તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગે છે તમને મારી રેસીપી? કોમેન્ટ બોક્સમાં ક્યારેક કોમેન્ટ કરી અને મને જણાવતા રહો, જેથી મને ખબર પડે કે તમે મારી રેસીપી પસંદ કરો છો કે નહીં. રેસીપી ગમતી હોય તો વિડીયોને શેર કરી શકો, શેર કરજો તમારા કોઈ ગ્રુપ્સમાં. અને મારી ચેનલ પર જો કદાચ તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય હજી સુધી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આવી અવનવી રેસીપી સાથે આપણે મળતા રહીશું. અને ફરી મળીશું આપણે એક અલગ જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.